શાહ ક્યાં છે? મહારાજ તેને તો મેં છોડી દીધો. કોની સત્તાથી? કઈ સત્તા છોડ ઉપર? સમ્રાટ પૃથ્વીરાજની ઉજ્જવળ કીર્તિને ખાતર છતાં મહારાજ આજે મુખ પર ક્રોધ શા માટે? એટલા જ માટે એ વિશ્વાસ જેવી વસ્તુનો આ વસુંધરામાંથી વિધ્વંસ થઈ ગઈ. વીર ભૂલી વીરતા, પાપી બને મને નહોતી ખબર. મિત્ર ભૂલી મિત્રતા, વેરી બને મને નહોતી ખબર. હા દાદા, ચામુંડા હૃદયમાં ઝેરી શંકાઓ મુકાય. સ્વામીને કાજે મોત સન્માન છે ચામુંડા. આપ કાજે આ પ્રાણ કુરબાન છે ચામુંડા. છે મારો માનીતો હાર એટલે હાથી. સગાર ગામના હાથીનો વધ કરવાનું કારણ મારા ભાણેજ રેણુ કુમારને બચાવ. અરે બસ થઈ ચૂક્યું. મારા કરતા તને તારો ભાણેજ વધારે વાલો છે. મારી હયાતી હોવા છતાં તારા ભાણેજ રેણુકુમાર રાજગાદી સોંપી અને સર્વ સત્તાધીશ થવાની તારી ઉમેદ છે કેમ? અફસોસ કોઈના ભમેરવાથી ભરમાય ચામુંડા હૃદય ઉપર શંકાનો કાતિલ કુહાડો ન ઉપાડો. અને જો એમાં થશે તો ખજી તક જાણજો, સ્વાધીનતા દેશની આવી બીજા લૂટી જશે. સુંદર કડી સ્વતંત્રતાની ઓલા પરદેશીઓ તૂટી જશે. અને આ વહેરમાં સૌ બિરલા ફૂટી જશે. હતભાગ્ય હિન્દુસ્તાન કેરું ભાગ્ય તે ફૂટી જશે. તારા શબ્દ ચાતુરતાની જાળમાં ફસા એવો પૃથ્વીરાજ બાળક નથી. ભોળાવેના ભાઈ કે નાશને સાંભળી જાઓ. મોરબી ખુમાનસિંહ ઝાલા એસઆઈ એમના તરફથી ચામુંડા પાત્રની અંદર ધીરુભાઈને 500 રૂપિયા બક્ષિસ આવે છે. કહો મહારાજ શું આજ્ઞા છે? એ જ ચામુંડા હાથમાંથી સંસાર છીનવી લ્યો. એમના હાથમાં લોખંડની કેડી. વિશ્વાસ ખાવ. સમજ કે આ તો વિધાતાનો કોપ છે. ધર્મને સત્કર્મને જોવા તમે નોકર બનો. પસ્તાયને પાપો થકી રોવા તમે નોકર બનો. નોકરી શું ચીજ છે એ જાણવા તમે નોકર બનો. ગુલામી આ દેશની સિર પર લેવા નોકર બનો. પણ મોટા ભાઈ પણ શબ્દ બોલે તો તને તારા મોટા ભાઈ કૈમાસ તારી તલવાર એ અંગાતાના તળમાં ભેટ કર. જેવી આજ્ઞા મોટા ભાઈ. લડાઈના મેદાનમાં ચામુંડની લાજ રાખનાર માં ભવાની તારા વિયોગે આંખમાં આંસુડા ઉભરાય. પણ ભાગ્યના પંથે જો કે કોણ ક્યાં વહી જાય. સામે બેઠી એ જોડી આ જોડીને 100 રૂપિયા બક્ષિસ આપે છે. સાંકળ નથી આ લોહની, ફુલહાર મને બાંધેલ છે. ઇનામને બદલે જેલ સારી
મોટા ભાઈ કૈલાસ દિલ્હી સમ્રાટ તમે પણ સાંભળો કે જે લોખંડી હથિયાર આજથી સુધી ચામુંડના હાથમાં ખેલાયું અને એ જ લોખંડથી આ ચામુંડના હાથ બંધાયા તો બસ મારી પ્રતિજ્ઞા છે કે મરણાંત સુધી આ લોખંડી હથિયાર હું હાથમાં ધારણ નહીં ચામુંડા સાહસ થાય છે. સાહસ જરૂર. સાહસ થતું હશે અંધાતા પણ દેશદ્રોહી નાગ કાળાથી આપ ચેતજો. દેશદ્રોહી નાગ કાળા આ દેશને ડંખી જશે. પત્રમાં જન્મેલા કિરાત એ પત્રને ભરખી જશે. જાહો જલાલિયા દેશની જાતી થઈ ચાલી જશે.